હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું છું સંદીપ સોની. સૌપ્રથમ દરેક વિદ્યાર્થીઓને મારા જય શ્રી કૃષ્ણ. વિદ્યાર્થી મિત્રો, આજનો આ વિડીયો ધોરણ 12 કોમર્સના વિદ્યાર્થીઓ માટે છે. જો તમે ધોરણ 12 કોમર્સના ભણતા હોય તો આ વિડીયો અંત સુધી જુઓ અને તમારા પેરેન્ટ્સને પણ આ વિડીયો બતાવો. પણ જો તમે ધોરણ 12 કોમર્સમાં નથી ભણતા તો તમારા ફ્રેન્ડ સર્કલ જે ધોરણ 12માં ભણતા હોય અને તમારા જે સગા સંબંધીઓ છે એમને આ વિડીયો શેર કરો કે જેથી કરીને આ વિડીયોનો એ લાભ લઈ શકે. ઓકે, તો વાત કરીએ કે આ વિડીયોની, તો અત્યારની પરિસ્થિતિ જોવા જઈએ તો ઘણી બધી એવું કહી શકાય કે ટ્યુશન ક્લાસીસ બંધ છે અને શાળાઓ બંધ છે અને ઘણા બધા ટ્યુશન ક્લાસીસ અને શાળાઓમાં ઓનલાઈન શિક્ષણ ચાલુ થઈ ગયેલું છે. તો આ પરિસ્થિતિમાં જો ધોરણ 12 કોમર્સના વિદ્યાર્થીઓને ઘરે બેઠા તમારા સમયે તમને એકાઉન્ટ્સ અને સ્ટેટ જેવા મહત્વના સબ્જેક્ટનું શિક્ષણ મળી રહે અને એ પણ એવું શિક્ષણ કે જેમાં તમે ઘરે બેઠા શિક્ષણ મેળવીને એકાઉન્ટ્સ અને સ્ટેટ સબ્જેક્ટમાં ઓછામાં ઓછા 80 માર્ક્સ લાવી શકો ને, તો એવું શિક્ષણ મળી રહે તો એનાથી મજાની વાત બીજી કઈ હોઈ શકે? બરાબર છે. તો એની વાત કરવા જઈએ કે એકાઉન્ટ્સ અને સ્ટેટ સબ્જેક્ટમાં 80 માર્ક્સ કેવી રીતે લાવવા, તો એના માટે અમે એક એકાઉન્ટ્સ અને સ્ટેટનો એક કોર્સ બહાર પાડેલ છે જેમાં તમે ઘરે બેઠા તમારા સમયે સ્ટડી કરી શકો છો અને શિક્ષણ મેળવી શકો છો. તો એમાં તમને શું લાભ મળી શકે છે? તો એની વાત કરવા જઈએ તો સૌપ્રથમ આ વિડીયોની મતલબ કે આ કોર્સની અંદર તમને એક તો એકાઉન્ટ્સ અને સ્ટેટ સબ્જેક્ટની બ્લુપ્રિન્ટ મળી રહેશે કે જેમાં કે દરેકે દરેક ચેપ્ટર્સ એટલે કે કયા ચેપ્ટર્સમાંથી બોર્ડની એક્ઝામમાં કેટલા માર્ક્સનું પૂછાવાનું છે, કે જેથી કરીને તમને શું થશે ફાયદો કે ઘણી વખત ઘણા બધા સ્ટુડન્ટ શું કરે છે કે જે ચેપ્ટર્સમાંથી માત્ર 1 કે 2 માર્ક્સનું પૂછાતું હોય છે એ ચેપ્ટર્સની બહુ વધારે પડતો સમય આપી દેતા હોય છે, મેક્સિમમ સમય એ સબ્જેક્ટ માટે આપતા હોય છે. અને ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે ચેપ્ટર્સમાંથી મેક્સિમમ માર્ક્સનું પૂછાતું હોય છે એમાં એ લોકો સમય આપતા જ નથી. તો આ એક શું છે કે તમને મેનેજ કરી શકો છો કે બ્લુપ્રિન્ટ ઉપરથી કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાય છે, જેથી કરીને તમે ઓછા સમયમાં સારી એવી મહેનત કરી શકો છો. ઓકે, ચલો હવે ત્યારબાદ વાત કરીએ કે વિડીયોની, તો આ કોર્સની અંદર તમને દરેકે દરેક એકાઉન્ટ્સ અને સ્ટેટના જેટલા પણ ચેપ્ટર્સ છે એ દરેકે દરેક ચેપ્ટર્સને તમને એક ક્વોલિટી વિડીયો મળી રહેશે અને કન્સેપ્ચ્યુઅલ વિડીયો મળી રહેશે. કન્સેપ્ચ્યુઅલ એટલે એવા વિડીયો કે જેની અંદર તમને એક જે ચેપ્ટર્સમાંથી થિયરી બેઝ કન્સેપ્ટ ક્લિયર થઈ શકશે અને બીજી વસ્તુ એવી છે કે જેમાં જે તમને મેથડના જે દાખલા પૂછાતા હોય છે એની મેથડ કેવી રીતે સમજાવેલી છે, કેવી રીતે ગણવાનું છે, ડિટેલ્સમાં સમજૂતી આપેલી છે. એવું નથી કે ચલો એક દાખલો ગણી દીધેલો છે અને તમારે એને ગોખી નાખવાનો છે, એવું નથી. તમારે કેમ આ જ રીતે દાખલો ગણવાનો છે, આ જ ફોર્મ્યુલાનો કેમ યુઝ કરવાનો છે, એ ડિટેલ્સમાં સમજૂતી આપેલી છે. અને તમારે જો જોવું હોય કે વિડીયો કયા પ્રકારના હશે તો તમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નીચે ડેમો લેક્ચરની એક લિંક આપેલી છે, એ લિંક ઉપરથી તમે એ વિડીયો જોઈ શકો છો. અને આગળ વાત કરવા જઈએ તો ત્રીજો લાભ તમને એક મળી શકે છે કે જેટલા પણ ચેપ્ટર્સ એકાઉન્ટ્સ અને સ્ટેટમાં છે તો એ દરેકે દરેક ચેપ્ટર્સમાંથી બોર્ડની એક્ઝામમાં જે થિયરીના ક્વેશ્ચન પૂછાતા હોય છે જે ચેપ્ટર્સમાંથી, તો એનું તમને મટીરિયલ્સ PDF ફોર્મમાં તમને મળી રહેશે કે જેથી કરીને તમે ઘરે બેઠા એને રીડ કરી શકો છો અને એનો એક્ઝામમાં લાભ લઈ શકો. અને ચોથી મહત્વની વસ્તુ એ છે કે દરેકે દરેક ચેપ્ટર્સ તમે તૈયારી તો કરો છો, વિડીયો પણ જોઈ લો છો, તમે તૈયારી પણ કરી નાખો છો, પણ તમને ખબર કેવી રીતે પડે કે તમે તૈયારી કેવી કરેલી છે, એમાંથી તમને કેટલું આવડે છે એ તો ખબર કેવી રીતે પડશે? તો એના માટે તમને દરેકે દરેક ચેપ્ટર્સના ટેસ્ટ પેપર એમાં આપેલા છે કે જે તમે ટેસ્ટ પેપર લખીને તમને ખ્યાલ આવી શકે કે આ ચેપ્ટરમાં તમને કેટલું આવડે છે અને હજી તમારે કેટલી મહેનત કરવાની છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ઘણા બધા વિદ્યાર્થીઓ એવું કહેતા હોય કે નો ડાઉટ સર, વાત તમારી સાચી છે, પણ અમારે આ કોર્સ લેવો હોય, અમારે ઘરે બેઠા સ્ટડી કરવી હોય તો મારે શું કરવું પડશે? તો એના માટે તમારે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એકાઉન્ટ સબ્જેક્ટની અલગ લિંક આપેલી છે અને સ્ટેટ એટલે કે આંકડાશાસ્ત્ર સબ્જેક્ટની એક અલગ લિંક આપેલી છે. એ લિંક ઓપન કરીને તમે એની અંદર રજિસ્ટ્રેશન કરી નાખો અને રજિસ્ટ્રેશન કરી લેશો એટલે તમને ઘરે બેઠા તમારી સ્ટડી ચાલુ થઈ જશે. અને બીજી મહત્વની વસ્તુ એ છે કે આ વિડીયોની કોઈ લિમિટેશન નથી, એટલે એવું કહી શકાય કે તમે આ વિડીયોને જેટલી વાર જોવું હોય ને એટલી વાર જોઈ શકો છો. એવું નથી કે તમને કોઈ લાઈવ ભણાવે છે, તમે એકવાર ભણી લીધું, જો ખબર પડી તો ઠીક છે, ન ખબર પડી તો જતું રહ્યું, એવું આમાં કોઈ પ્રોબ્લેમ્સ નથી.
આમાં તમે તમારા સમયે ટાઈમની પણ કોઈ લિમિટેશન નથી. તમારે રાત્રે 12 વાગે જોવું હોય, રાત્રે 2 વાગે જોવું હોય, સવારે 4 વાગે વહેલા ઉઠીને જોવું હોય તો પણ જોઈ શકો છો. એની કોઈ લિમિટેશન નથી અને બોર્ડની એક્ઝામ સુધી તમારે જેટલી વાર જોવું હોય એટલી વાર જોઈ શકો છો. એની કોઈ સમય મર્યાદા નથી. એનો મેઇન બેનિફિટ છે. ખ્યાલ આવી ગયો? અને વિડીયો લેવા માટે તમને કીધેલું છે કે તમારે જો ઘરે બેઠા સ્ટડી કરવી હોય, આ કોર્સને તમારે લેવો હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. લિંક ઉપર જઈને રજિસ્ટ્રેશન કરી નાખો અને ફોર્મ ફિલઅપ કરી દો એટલે તમને ઘરે બેઠા સ્ટડી તમારી ચાલુ થઈ જશે. ઓકે, હવે વાત કરીએ કે સાહેબ તમે જે થંબનેલમાં લખેલું છે કે માત્ર 5 રૂપિયામાં, તો એ શું છે તો સમજાવો. ચલો એની વાત કરી દઈએ આપણે. તો એકાઉન્ટ્સ અને સ્ટેટ સબ્જેક્ટની આમ જનરલી વાત કરવા જઈએ તો આપણે જે કોચિંગ ક્લાસ ચલાવીએ છીએ કે જનરલી લોકો ઘણા બધા લોકો ઓનલાઈન એજ્યુકેશન પણ આપતા હોય છે. એની ફી તરીકે આપણે જોવા જઈએ તો એકાઉન્ટ્સ અને સ્ટેટ આ બંને સબ્જેક્ટના આપણે ફીસ છે 3,000 રૂપિયા ફીસ છે. પણ અત્યારના જે કોરોનાની પરિસ્થિતિ જુઓ કે 15મી ઓગસ્ટનો તહેવાર જોઈ શકો છો, બરાબર છે. તો એના માનમાં આપણે આ જે કોર્સની જે ફીસ છે 3,000 રૂપિયા એને 50% ડિસ્કાઉન્ટ કરી દીધેલું છે. એટલે કે માત્ર 50% પેમેન્ટ જ, મતલબ કે 50% જ ફી તમારે પે કરવાની છે. એટલે એવું કહી શકાય કે 3,000ના 50% એટલે 1,500 અને 1,500 રૂપિયા માત્ર ને માત્ર ફી રહેશે તમારી. અને બીજી એક મહત્વની વસ્તુ કહેવા જાઉં કે હજી એક્સ્ટ્રા તમારે જો લાભ લેવો હોય તો એના માટે એક એક્સ્ટ્રા લાભ આપવામાં આવેલો છે કે જે વિદ્યાર્થીઓ ફર્સ્ટ 100 વિદ્યાર્થીઓ માટે આ લાભ આપવામાં આવેલો છે કે આ કોર્સમાં જે ફક્ત 1 થી 100 જે પહેલા વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરશે એમને એક્સ્ટ્રા બીજા 500 રૂપિયાનો લાભ મળી રહેશે. એટલે કે જે 1,500 રૂપિયાનો જે કોર્સ છે ડિસ્કાઉન્ટ કાપતા ઓલરેડી 50% ડિસ્કાઉન્ટ તો છે જ, પણ સાથે સાથે પ્લસ 500 રૂપિયાનું પણ ડિસ્કાઉન્ટ તમને મળી રહેશે. એટલે કે તમારો જે કોર્સ છે એ માત્ર 1,000 રૂપિયાનો થઈ જશે. એકાઉન્ટ્સના 1,000 અને સ્ટેટિસ્ટિક્સના 1,000, એટલે એવું કહી શકાય કે ટોટલ 2,000 રૂપિયાનો કોર્સ છે તમારો. અને એને આપણે જો આખા વર્ષમાં ડિવાઈડ કરવા જઈએ એક દિવસમાં તો એ ક્યાંક ને ક્યાંક એપ્રોક્સિમેટ 5 કે 5.5 રૂપિયા જેટલી તમારી કોસ્ટ બેચે છે એક જ દિવસની. હવે તમે વિચારો કે એક દિવસમાં 5 કે 5.5 રૂપિયામાં, અને એ પણ એકાઉન્ટ્સ અને સ્ટેટ જેવો સબ્જેક્ટ, એ પણ તમારા સમયે ગમે તેટલી વાર જોવા, આવો લાભ તમને ક્યાંથી મળશે? અને બીજી મહત્વની વસ્તુ કહું કે તમે જો ખાલી પાણીપુરી ખાવા જાઓ ને, બહાર પકોડી ખાવા જાઓ ને, તો પણ 5 રૂપિયામાં કોઈ પકોડી જલ્દી નથી આપતું. એના પણ મિનિમમ 10 રૂપિયા કે 20 રૂપિયા તો પકોડીના ભાવ હોય છે. તો એના કરતાં પણ એક સસ્તું થઈ ગયું. અને બીજી વસ્તુ એવું કહી શકાય કે એક ફી નથી. આ જે અમે વિડીયો બનાવીએ છીએ એની પાછળ જે મતલબ એનિમેશન કે સોફ્ટવેર કે એનો ઉપયોગ કરીએ છીએ, એપ્લિકેશન જે તમે ઘરે બેઠા યુઝ કરી રહ્યા છો, એનો જે કહી શકાય ને અમે જે ખર્ચ છે એ જ છે, બીજું કાંઈ નથી. એની એક્સ્ટ્રા કોઈ ફી છે જ નહીં. એટલે એવું કહી શકાય કે મફતમાં જ કહેવાય તમારા માટે, બરાબર છે. તો ઘરે બેઠા 1,000 રૂપિયામાં એક સબ્જેક્ટ કમ્પ્લીટ કરો અને એ પણ તમારા સમયે, તો આવો લાભ ક્યાંથી મળે? અને બીજી વસ્તુ કે જો તમારે એક્સ્ટ્રા 500 રૂપિયાનો લાભ લેવો હોય તો એના માટે તમારે ડિસ્ક્રિપ્શનમાં એક કૂપન કોડ આપેલો છે. એકાઉન્ટ્સ માટેનો અલગ કૂપન કોડ છે અને સ્ટેટિસ્ટિક્સ માટેનો પણ એક અલગ કૂપન કોડ છે. એ કૂપન કોડ જ્યારે તમે રજિસ્ટ્રેશન કરો છો ને ત્યારે આ કૂપન કોડને તમે એપ્લાય કરશો તો બીજા એક્સ્ટ્રા 500 રૂપિયાનું તમને એક બેનિફિટ મળશે, એનો લાભ મળી રહેશે. અને બીજી એક વસ્તુ મહત્વની એ છે કે આ જે 500 રૂપિયાનો એક્સ્ટ્રા બીજો લાભ છે ને એ ફક્ત માત્ર ને માત્ર પહેલા 100 સ્ટુડન્ટ્સ માટે જ છે. પછી તમારે 1,500 રૂપિયામાં જ આ કોર્સ મળી રહેશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખો કે તમને તમારા સમયે ઘરે બેઠા જો ગંગા આવતી હોય તેમાં ડૂબકી મારી લેવી, એનો લાભ લઈ લેવો. અને બીજું કહી શકાય કે આ કોઈ ખર્ચ છે જ નહીં, નોમિનલ. આમે તમે જોવા જાય તો દિવસના 10, 20, 50 રૂપિયા તો આમે તમે એક્સપેન્સ કરી દેતા હોય છે. તો આ તમારા કેરિયરનો સવાલ છે, કેરિયર માટે તમારે યુઝ કરવાનો છે. ઓકે, અને બીજી વસ્તુ કે જો તમને કોઈ કોર્સ રિલેટેડ તમને કોઈ પણ ક્વેરી હોય તો તમે આપેલો અહીંયા તમને વિડીયોમાં તમને જે નંબર દેખાય છે એ નંબર ઉપર કોલ કરીને તમે માહિતી મેળવી શકો છો. કે તમારે જો કોઈ બીજી એક્સ્ટ્રા માહિતી જોઈતી હોય કે કોઈ પણ તમને ક્વેરી લાગતી હોય તો તમે કોલ કરીને પૂછી શકો છો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને જુઓ અને આ વિડીયોને જો તમને ગમે તો આ વિડીયો તમારા વિદ્યાર્થી મતલબ કે તમારા જે ફ્રેન્ડ સર્કલ છે, તમારા સગા સંબંધીઓ છે, એમને શેર કરો અને એમને પણ આ વિડીયોનો લાભ આપો કે જે પણ ઘરે બેઠા એ આ એકાઉન્ટ્સ અને સ્ટેટની તૈયારી કરી શકે છે. તો
આ વિડીયો માટે દરેક વિદ્યાર્થીઓને મારા જય શ્રી કૃષ્ણ, થેન્ક યુ અને બાય.